એના પછીનો આપણે આગળનો મુદ્દો લઈએ વર્તમાન પત્રો. તો વર્તમાન પત્રો જે છે એની અંદર આપણે સમાચાર પત્રો આપણા ઘરે આવતા હશે. તો એમાંનું આપણે લઈએ તો ગુજરાત સમાચાર છે, દિવ્ય ભાસ્કર છે, સંદેશ સમાચાર છે. પછી એનાથી આપણે આગળ જઈએ તો એક બીજું એક છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા. એ બધા જે સમાચાર પત્રો જે છે એના વિશે આપણે ભણવાનું છે. તો એની અંદર વર્તમાન પત્રો દુનિયાના કોઈ પણ ખૂણે બનતી ઘટનાઓ, દુઃખદ નોંધ, આજનું ભવિષ્ય, પંચાંગ, વિષય દિન, તિથિ અને ચોઘડિયા વગેરે આપણા સુધી પહોંચાડે છે. જુદી જુદી ભાષામાં ઘણી સંખ્યાઓમાં વર્તમાન પત્રો અને સામયિકોનું પ્રકાશન થાય છે. આપણે જોઈએ છીએ કે અલગ અલગ ભાષાઓમાં અલગ અલગ રીતે વર્તમાન પત્રો આપણા ઘરે આવતા હોય છે. ત્યાર પછી આપણે લઈએ રેડિયો. તો રેડિયો વિશે તો તમે જાણતા જ હશો. તો એની અંદર આપણે કેટલીક માહિતી મેળવીએ. રેડિયો એ શ્રાવ્ય પ્રકારનું સંચાર માધ્યમ છે. હવે આની અંદર અહીંયા શ્રાવ્ય પ્રકારનું આવ્યું. તો શ્રાવ્ય એટલે શું? તો શ્રાવ્ય એટલે આપણે ખાલી સાંભળી જ શકીએ. આપણે સાંભળી શકીએ એવું એક સંચાર માધ્યમ છે. તેમાં ગીત, ભજનો, લોકગીતો, વાર્તાઓ, ફિલ્મી ગીતો, રમતગમતના સમાચાર, ખોવાયેલી વ્યક્તિઓની જાહેરાત વગેરે વિશેની આપણે માહિતી મેળવી શકીએ છીએ. એના પછી ઉપરાંત પૂર, વાવાઝોડું, સુનામી, આગ જેવા આપત્તિના સમાચારો પણ આપણે જોઈ શકીએ છીએ. આપણને ખબર જ છે કે આપણે કુદરતી જે આપત્તિઓ જે આવે એના વિશેની પણ માહિતી રેડિયો દ્વારા મેળવી શકાય છે. હવે એના પછી આપણે રેડિયો વિશે કેટલીક જાણકારી મેળવવાની છે. તો સૌપ્રથમ આપણે લઈએ તો રેડિયોની શોધ ઈસવીસન 1895 માં ઇટાલીના માર્કોનીએ કરી હતી. પરીક્ષામાં તમને પ્રશ્ન પૂછાય રેડિયોની શોધ ક્યારે અને કોણે કરી હતી? તો રેડિયોની શોધ ઈસવીસન 1895 માં માર્કોનીએ કરી હતી. આકાશવાણીનું સૌપ્રથમ કેન્દ્ર ઇંગ્લેન્ડમાં સ્થાપવામાં આવેલું હતું. સૌપ્રથમ આકાશવાણીનું જે કેન્દ્ર જે છે એ ઇંગ્લેન્ડમાં સ્થાપવામાં આવેલું હતું. ઈસવીસન 1930 માં મુંબઈ અને કોલકાતા ખાતે ટ્રાન્સમીટરો સરકારે પોતાના હસ્તકે કરીને તેનું નામ ઇન્ડિયન બ્રોડકાસ્ટિંગ સર્વિસ રાખ્યું. આકાશવાણી જે હતું એને ઈસવીસન 1930 ની અંદર મુંબઈ અને કોલકાતા ખાતેના જેટલા પણ હતા ટ્રાન્સમીટરો એ બધા સરકારે પોતે ખરીદી લીધા અને એના પછી એનું નામ આપ્યું ઇન્ડિયન બ્રોડકાસ્ટિંગ સર્વિસ એવું નામ આપ્યું હતું. તેને આપણે ઓલ ઇન્ડિયા રેડિયો અથવા તો દૂરદર્શન નેટવર્ક તરીકે પણ ઓળખીએ છીએ. આપણે અહીંયા ઓલ ઇન્ડિયા રેડિયો અને દૂરદર્શન નેટવર્ક તરીકે પણ આપણે એને જાણીએ છીએ. હાલમાં આપણે FM તરીકે પણ ઓળખીએ છીએ. આપણે રેડિયો જે છે એને FM તરીકે પણ જાણીએ છીએ. તો FM નું ફૂલ ફોર્મ શું થાય? તો ફ્રીક્વન્સી મોડ્યુલેશન જે છે એ FM નું ફૂલ ફોર્મ છે. પરીક્ષામાં તમારે પૂછાય કે FM નું ફૂલ ફોર્મ જણાવો તો લખવાનું કે ફ્રીક્વન્સી મોડ્યુલેશન એ FM રેડિયોનું ફૂલ ફોર્મ છે. આજના વિડિયોમાં આટલું જ. બીજું આગળના પીરિયડમાં. થેન્ક યુ.